વિદ્યાર્થી મિત્રો કેમ છો બધા? અત્યાર સુધી આપણે સી3 વનસ્પતિ શું છે અને સી3 વનસ્પતિની જે આખી પેશી રચના છે, સી3 વનસ્પતિઓની અંદર કેવી રીતે ગ્લુકોઝનું નિર્માણ થાય છે એનો આપણે એક સરસ મજાનો અભ્યાસ કર્યો છે. એનાથી આગળ આપણે કહ્યું છે પ્રમાણે કે વનસ્પતિઓ મુખ્યત્વે બે પ્રકારની ગ્લુકોઝના નિર્માણને આધારે, એક સી3 વનસ્પતિઓ છે અને બીજી સી4 વનસ્પતિઓ છે. સી3 અને સી4 વનસ્પતિ શું છે એના વિશે પણ આપણે આના અગાઉના લેક્ચરમાં ચર્ચા કરી છે. કેમ સી3 કહેવાય ને કેમ સી4 કહેવાય? તો કે સર, પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે, પ્રક્રિયા દરમિયાન એવી વનસ્પતિઓ કે જેમાં સૌ પ્રથમ સ્થાયી કાર્બનિક મધ્યસ્થી પદાર્થ 3 કાર્બન વાળો બનતો હોય અને આ 3 કાર્બન વાળા પદાર્થનું નામ છે પીજીએ, ફોસ્ફોગ્લિસરિક એસિડ. તો આવી વનસ્પતિઓને આપણે સી3 કહીએ. અને એવી વનસ્પતિઓ કે જેમાં 4 કાર્બન વાળો મધ્યસ્થી પદાર્થ ઓક્સિલો એસિટિક એસિડ બનતો હોય, તો એવી બધી જે વનસ્પતિઓ છે એ બધી વનસ્પતિઓને આપણે શું કહીએ? તો એમને સી4 વનસ્પતિઓ. અને આ સી4 વનસ્પતિઓ જે છે બેટા, એની અંદર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનો જે પરિપથ છે એનું નામ છે સી4 પથ. પણ સી4 પથ ભણતા પહેલા આપણે શું કરવું પડે? તો કે સી4 પથ ભણતા પહેલા સી4 પથની જે વનસ્પતિઓ છે એમના પર્ણની આપણને અંતસ્થ રચના આપેલી છે. ટૂંકમાં આ અંતસ્થ રચના કે જેને આપણે શું કહીએ છીએ, તો સાહેબ જેને ક્રેન્સ પેશી રચના તરીકે પણ ઓળખવામાં આવે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણા લેક્ચરની અંદર આપણે સી4 વનસ્પતિના જે પર્ણો છે એ પર્ણની રચનાનો આપણે અભ્યાસ કરીશું. તો પછી આવતા પીરિયડની અંદર તમને સી4 વનસ્પતિઓમાં સી4 પથ શું છે એની સરસ મજાની સમજૂતી ખબર પડી જશે. સી4 વનસ્પતિઓ એ ખાસ કરીને કઈ જગ્યાએ આપણને જોવા મળે? તો મોટે ભાગે ઉષ્ણકટિબંધના જે વિસ્તારો છે, ઓકે, જ્યાં ગરમીનું પ્રમાણ વધારે હોય. તો કે સાહેબ, ઉષ્ણકટિબંધના વિસ્તારો અને એમાં જોવા મળતી મોટાભાગની જે બધી એકદળી વનસ્પતિઓ છે, એકદળી વનસ્પતિઓ જેવી કે શેરડી છે, બરોબર, પછી ઘાસ છે અને મકાઈ. શેરડી, ઘાસ, મકાઈ અથવા જુવાર જેવી જે વનસ્પતિઓ છે, આ વનસ્પતિઓની અંદર આપણને શું જોવા મળે? તો સર, એમાં આપણને ક્રેન્સ પેશી રચના, એના જે પર્ણો છે એ પર્ણોની અંદર આપણને ક્રેન્સ પેશી રચના જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીએ ક્રેન્સ પેશી રચનાને આપણે સમજીએ એ પહેલા આપણે એ જાણીએ છીએ કે આવી જે વનસ્પતિઓ છે આ વનસ્પતિઓમાં CO2નું સ્થાપન થવાથી શા માટે એમને સી4 કહેવાય? તો આપણને એ પણ ખબર છે કે સાહેબ, આવી જે વનસ્પતિઓ છે, આવી વનસ્પતિઓમાં વાતાવરણમાં રહેલો જે કાર્બન ડાયોક્સાઇડ છે, કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થાય છે. કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થવાથી સૌ પ્રથમ સ્થાયી કાર્બનિક પદાર્થ, બરોબર છે, સ્થાયી કાર્બનિક મધ્યસ્થી પદાર્થ તરીકે શું બને છે? તો કે સાહેબ, 4 કાર્બન વાળો એસિડ, શું નામ આપ્યું આપણે? તો સાહેબ, એને ઓક્સિલો એસિટિક એસિડ કહેવાય. 4 કાર્બન વાળો બર સ્થાયી પદાર્થ ઓક્સિલો એસિટિક એસિડ બનતો હોવાથી, નિપજ તરીકે ઓક્સિલો એસિટિક એસિડ બનતો હોવાથી આ પથને શું કહે છે? તો સાહેબ, આ પથને સી4 પથ કહેવાય. અને આમ આ જે પરિપથ છે, બરોબર, જે સી4 પથ દર્શાવતી જે વનસ્પતિઓ છે એ વનસ્પતિઓને પણ શું કહે છે? તો સાહેબ, સી4 વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે. એક બાબત એ નક્કી છે બેટા, આપણે લાસ્ટ લેક્ચરમાં સમજૂતી આપેલી કેલ્વિન ચક્ર અથવા તો સી3 પથની અંદર, કે સી3 પથ સી3 વનસ્પતિઓ અને સી4 વનસ્પતિઓ અને બીજી અન્ય પરિપથ દર્શાવતી જે વનસ્પતિઓ છે ગ્લુકોઝના નિર્માણ માટેનો, આ બધી વનસ્પતિઓની અંદર આપણને સી3 પથ પણ જોવા મળે છે. એટલે આમ એવું આપણે કહી શકીએ કે આમ છતાં પણ જૈવ સંશ્લેષણના પરિપથ તરીકે સી3 પથ, સી3 પરિપથ અથવા તો કેલ્વિન ચક્રનો પણ તેઓ શું કરે છે? તો કે સાહેબ, આ વનસ્પતિઓ પણ ગ્લુકોઝનું સ્થાપન કરવા માટે, સોરી, ગ્લુકોઝનું નિર્માણ કરવા માટે શું કરે છે? તો કે સાહેબ, સી3 પરિપથનો ઉપયોગ કરે છે. કોનો ઉપયોગ કરે બેટા? તો કે સી3 પરિપથ જે છે એ સી3 પરિપથનો તેઓ શું કરે છે? તો કે સી3 પરિપથનો પણ તેઓ ઉપયોગ કરે છે. એટલે કે એક વસ્તુ નક્કી છે કે વનસ્પતિ ભલે સી4 હોય, સી4 પથ પ્રમાણે ગ્લુકોઝ બનતો હોય, પણ એ સી4 પથની અંદર પણ શું બનશે? તો કે સી3 પરિપથનો પણ ઉપયોગ થશે, કેલ્વિન ચક્રનો ઉપયોગ થઈ અને પછી જ ગ્લુકોઝનું નિર્માણ થાય. તો પ્રશ્ન એ છે બેટા કે સી4 વનસ્પતિ અને સી3 વનસ્પતિઓ એકબીજાથી કઈ રીતે જુદી પડે છે, બરોબર, એનો આપણે પ્રશ્નનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ.
સિફોર વનસ્પતિઓની ખાસિયત એ છે કે સાહેબ કેવો છે ને વિશિષ્ટ હોય. કેવી હોય? તો કે સાહેબ સિફોર વનસ્પતિઓ મેં કહ્યું એ પ્રમાણે કે સાહેબ સિફોર વનસ્પતિઓ કેવી છે? તો કે સાહેબ સિફોર વનસ્પતિઓ વિશિષ્ટ છે, એટલે કે એમની ખાસિયત એ છે કે એમના જે પર્ણો છે, બોર્ડ ઉપર ધ્યાન આપજો એટલે આવડી જશે, એમના જે પર્ણો છે એ પર્ણોમાં એક વિશિષ્ટ પ્રકારની અંતસ્થ રચના જોવા મળે. સિફોર વનસ્પતિના જે પર્ણો છે એ સિફોર વનસ્પતિના પર્ણોમાં આપણે કહ્યું પ્રમાણે એક વિશિષ્ટ પ્રકારની શું જોવા મળે છે? તો કે સાહેબ વિશિષ્ટ પ્રકારની બોર્ડ ઉપર લખી મેં શું જોવા મળે? તો કે સાહેબ અંતસ્થ રચના જોવા મળે છે. આ અંતસ્થ રચના કે જેમાં વનસ્પતિના જે પર્ણો છે અથવા તો વનસ્પતિ જે છે એ ઊંચું તાપમાન સહન કરવાની ક્ષમતા ધરાવે છે, બરોબર બોર્ડ ઉપર લખ્યું મેં. તો કે સાહેબ તેઓ ઊંચું તાપમાન સહન કરી શકે છે અને વધુ પડતી તીવ્રતા વાળો જે પ્રકાશ છે એની સામે પણ તેઓ પ્રતિક્રિયા દર્શાવે છે. ટૂંકમાં અહીં વિશિષ્ટ અંતસ્થ રચનાને કારણે વધુ અથવા ઊંચી તીવ્રતા વાળો જે પ્રકાશ છે એ ઊંચી તીવ્રતા વાળા પ્રકાશની સામે પણ તેઓ શું કરે? તો કે સાહેબ રિએક્શન કરે અથવા તો પ્રતિક્રિયા કરી શકે છે. ઓકે, ત્રીજી બહુ અગત્યની બાબત એ છે કે આ વનસ્પતિઓની કે આ વનસ્પતિઓમાં પ્રકાશ શ્વસન તરીકે ઓળખાતી એક પ્રક્રિયા છે અને આપણે આગળના લેક્ચરમાં ભણીશું. પ્રકાશ શ્વસન શું છે? ફોટોરેસ્પિરેશન કહેવાય. જે શ્વસન પ્રકાશની મદદથી થાય એને પ્રકાશ શ્વસન કહેવાય અને આ એવી પ્રક્રિયા છે કે જે ગ્લુકોઝના ઉત્પાદનને ઘટાડે, એટલે વનસ્પતિ માટે જોવા જઈએ તો નુકસાનકારક પ્રક્રિયા કહેવાય. તો આવી પ્રક્રિયા જે છે એ પ્રક્રિયાનો બરોબર છે સિફોર વનસ્પતિઓની અંદર શું જોવા મળે? તો સાહેબ અભાવ જોવા મળે છે, એટલે કે આ પ્રક્રિયા આ વનસ્પતિઓની અંદર થતી નથી. અને બહુ અગત્યની બાબત, જો આ પ્રક્રિયા ના થાય તો ગ્લુકોઝના ઉત્પાદનની જે ક્ષમતા છે એટલે કે ઉત્પાદકતા કેવી? તો કે સાહેબ ઉત્પાદકતા તેઓમાં છે ને ઊંચી જોવા મળે છે. વધુ કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થાય, વધુ ને વધુ કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન થાય એટલે વધુ ને વધુ ગ્લુકોઝ મળે. ગ્લુકોઝની માત્રા વધવી એટલે સ્વાભાવિક છે કે ઉત્પાદકતામાં પણ શું થવો? તો કે સાહેબ ઉત્પાદકતા જે છે એમાં પણ શું થાય? તો સાહેબ એમાં પણ વધારો થાય. ટૂંકમાં આપણે દરેક બાબત જે છે એને એક એક કરીને સમજવાનો પ્રયત્ન કરીએ તો આઈ હોપ કે તમને આવડી જાય. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના જે લેક્ચરો છે, આગળના જે ચેપ્ટર્સ છે એની અંદર એક છઠ્ઠું ચેપ્ટર એમાં આપણે થોડીક ચર્ચા કરવાની બાકી રાખી છે. પર્ણની અંતસ્થ રચનાનો જ્યારે આપણે અભ્યાસ કરી, કોઈ પણ પર્ણને તમે જ્યારે અભ્યાસમાં લો તો કે સાહેબ પર્ણ પાસે બે અધિસ્તર આવેલા હોય. કેટલા અધિસ્તર હોય? બે અધિસ્તર. તમે એવું સમજો કે સાહેબે કોઈ પણ પર્ણનો છેદ લીધો છે એવું આપણે સમજીએ છીએ. આ કોઈ પણ એક પર્ણ છે, રેડી? તો પર્ણની પાસે બે અધિસ્તર આવેલા હોય જેમાં એક ઉપરી અધિસ્તર હોય અને બીજું કયું હોય? તો કે સાહેબ બીજું અધ અધિસ્તર છે. તો આ ઉપરી અધિસ્તર છે અને આ અધ અધિસ્તર છે. આ બંને અધિસ્તરની વચ્ચે બરાબર વિશિષ્ટ પ્રકારના કોષો આવેલા હોય, હરિતકણયુક્ત કોષો. અને આ કોષો ધરાવતી જે પેશી છે એ પેશીને આપણે નામ આપીએ તો કે સાહેબ એને હરિતકણોતક પેશી કહેવાય. ટૂંકમાં બે અધિસ્તરની મધ્યમાં આવે તો આને આપણે નામ આપીએ મધ્યપર્ણ પેશીના કોષો. શું કહીશું બેટા? મધ્યપર્ણ પેશીના કોષો. જો વનસ્પતિ દ્વિદળી હશે તો આવા બે પ્રકારના કોષો એની રચનામાં આવેલા હોય. એક કોષો કે જે પ્રમાણમાં લાંબા છે તો એમને આપણે નામ આપીએ અને લંબોતક પેશીના કોષો લંબોતક કોષો કહેવાય. અને બીજા આ રીતે શિથિલ રીતે ગોઠવાયેલા હોય, છૂટા છવાયા ગોઠવાયેલા હોય તો એમને શિથિલોતક પેશી કહેવાય. શું કહીશું? શિથિલોતક પેશી કહીશું. તો તમને આ ખબર પડી ગઈ કે આ જે કોષો છે આ કોષોને શું નામ આપીએ આપણે? તો સાહેબ આને મધ્યપર્ણ પેશીના કોષો છે. ચલો રેડી. વચ્ચે વચ્ચે છે ને બેટા વાહીપુલ આવેલા હોય તો આ વાહીપુલ છે. ઓકે, તો પેશીના જે કોષો છે, ઓકે, અહીંયા વચ્ચે વચ્ચે વાહીપુલ આવેલા હોય. વાહીપુલ પર્ણની જે શિરાઓ છે શિરાઓમાં પથરાયેલા હોય એટલે જ્યારે પર્ણનો છેદ થાય ત્યારે વાહીપુલ પણ કપાય તો વાહીપુલ છે. વાહીપુલ એટલે બેટા વાહક પેશીઓ, જલવાહક અને અલવાહક પેશી ધરાવતી રચના. તો એને આપણે શું કહીએ? તો સાહેબ એને વાહીપુલ કહેવાય.
તો આ વાહી પુલ છે અને આ વાહી પુલ જે છે બર એને આ રીતે જ કોષો આ રીતે જ ઘેરીને ગોઠવાયેલા હોય. તો તમને એ ખબર પડી ગઈ કે સીથરી વનસ્પતિઓ જે છે એ સીથરી વનસ્પતિઓમાં આ રીતે બરોબર છે આ રીતે આખી રચના આવેલી હોય. તો મેં અહીંયા શું દોર્યું છે તો કે સાહેબ અહીંયા મધ્ય પર્ણ સોરી સીથરી વનસ્પતિના પર્ણનો આડો છેદ દોર્યો છે. મારે તમને જે સમજાવવાનું હતું એટલું જ મેં લખ્યું છે. બે અધિસ્તર અને જરૂર નથી ખાલી ધ્યાનમાં રાખવાનું. તો બે અધિસ્તરની વચ્ચે શું આવેલું હોય તો કે સાહેબ મધ્ય પર્ણ પેશીના કોષો. આપણે પાઠની શરૂઆતમાં કહ્યું છે કે આ એવા કોષો છે કે જેની અંદર હરિતકણ નામની અંગિકા આવેલી હોય. આ ટપકા હરિતકણ છે અને એમાં પ્રકાશ સંશ્લેષણ થાય છે બરોબર. આની ખાસિયત કે સાહેબ હરિતકણ કેવા હોય કે સાહેબ ગ્રેનામાં ગોઠવાયેલા હોય. ઓકે હરિતકણની અંદર ગ્રેના જે ગ્રેના છે બરોબર છે એ થાઇલેકોઇડ જે છે એ ગ્રેનામાં ગોઠવાયેલા હોય. તો આ સિમ્પલ એક મેં કોષ દોર્યો શું હતો તો કે સાહેબ આ જે એક સિમ્પલ આકૃતિ જે છે એ મધ્ય સોરી સીથરી વનસ્પતિના પર્ણની આકૃતિ છે રેડી. પણ જો આ સીફોર વનસ્પતિઓ છે આ સીફોર વનસ્પતિના પર્ણની જો આકૃતિનો આપણે એના એના પર્ણનો જો આડો છેદ લઈ અને પછી જો આપણે એનો અભ્યાસ કરીએ તો તમને ખ્યાલ આવે કે સાહેબ અહીંયા બરોબર શું છે તો કે સાહેબ આ વાહી પુલ છે. શું છે બેટા તો કે સાહેબ આ વાહી પુલ છે અને વાહી પુલને ઘેરીને બરોબર છે તો આ વાહી પુલ છે. વાહી પુલને ઘેરીને બીજા વિશિષ્ટ પ્રકારના આ વાહી પુલ છે બરોબર છે. હવે આને ઘેરીને બીજા વિશિષ્ટ પ્રકારના કોષો આવેલા હોય રેડી. તો બોર્ડ ઉપર જોતા જાઓ આ જે વાહી પુલ અને એને ઘેરીને અથવા તો એને આવરીને બીજા એક વિશિષ્ટ પ્રકાર એનું રક્ષણ કરવા માટે બીજા એક વિશિષ્ટ પ્રકારના કોષો આવેલા હોય. તો વાહી પુલને ઘેરીને એનું રક્ષણ કરવા માટે આવેલા જે વિશિષ્ટ પ્રકારના કોષો છે આ કોષોને હવે આપણે શું નામ આપીએ તો કે સાહેબ આમને પુલ કંચુકના કોષો કહેવાય. કયા કોષો કહીશું તો કે સાહેબ આ પુલ કંચુકના કોષો છે અને મધ્ય પર્ણના કોષો આ રીતે બરોબર એને ઘેરીને આવેલા હોય તો આ મધ્ય પર્ણના કોષો છે. તો તમને હવે એ ખબર પડી ગઈ કે સીફોર વનસ્પતિઓમાં કેટલા પ્રકારના કોષો છે તો કે સાહેબ બે પ્રકારના એક મધ્ય પર્ણના છે અને બીજા પુલકંચુકના છે. જ્યારે સીથરીમાં પુલકંચુકના કોષો આપણને જોવા મળતા નથી. ચલો ખ્યાલ આવે છે બધાને. તો અહીંયા આપણે શું કરીએ તો કે સાહેબ સીફોર વનસ્પતિઓ જે છે એ સીફોર વનસ્પતિઓની ખાસિયત છે કે તેમાં બે પ્રકારના શું આવેલા હોય તો કે સાહેબ બે પ્રકારના બરોબર છે અને ભૂસી નાખું છું હવે એની જરૂર નથી. તો કે સાહેબ સીફોર વનસ્પતિઓ જે છે એ સીફોર વનસ્પતિઓમાં આવા બે પ્રકારના કોષો આવેલા હોય. બે પ્રકારના કોષો જેમાં એક કોષોને શું નામ આપીએ તો કે સાહેબ મધ્ય પર્ણના કોષો અને બીજા કોષો જે છે એને શું નામ આપીએ તો કે સાહેબ પુલકંચુકના કોષો. ચલો રેડી. તો એક મધ્ય પર્ણના કોષો છે અને બીજા કયા છે તો કે સાહેબ પુલકંચુકના કોષો છે. વાહી પુલની આસપાસ આવેલા જે મોટા કોષો છે ફરી બોલો એક વખત કે વાહી પુલની આસપાસ આવેલા મોટા કદના જે કોષો છે એ કોષોને શું નામ આપીએ તો કે સાહેબ એને વાહી પુલને ઘેરીને મોટા કદના કોષો. વાહી પુલને શું લખ્યું બેટા મેં તો વાહી પુલને ઘેરીને આવેલા મોટા કદના જે કોષો છે એ કોષોને આપણે શું કહીએ તો કે સાહેબ એમને પુલકંચુકના કોષો તરીકે ઓળખવામાં આવે. તો એક વસ્તુ નક્કી થઈ ગઈ પુલકંચુકના કોષો એટલે શું. ચલો આવડી જશે હવે ટૂંકમાં. અહીંયા જ્યારે પર્ણની અંદર આવી વિશિષ્ટ રચના જોવા મળે ટૂંકમાં પર્ણમાં જોવા મળતી આવી વિશિષ્ટ અંતસ્થ રચના આ વિશિષ્ટ અંતસ્થ રચના જે છે તેને શું કહે છે તો કે સાહેબ તેને ક્રેન્સ પેશી રચના કહેવાય. ટૂંકમાં ક્રેન્સનો અર્થ જ આપણે કરીએ છીએ ઘેરીને અથવા તો આવરીને. ઓકે ઘેરીને અથવા આવરીને. તો આ પુલકંચુકના કોષો કોને ઘેરીને ગોઠવાયા છે તો કે સાહેબ વાહી પુલને. પુલકંચુકના કોષો કે જે વાહી પુલને ઘેરીને ગોઠવાયેલા છે
તો આવી જે રચના છે, આવી રચનાને આપણે શું કહીએ? તો કે સાહેબ આને ક્રેન્સ પેશી રચના તરીકે, ટૂંકમાં ક્રેન્સ એ શબ્દનો અર્થ જ છે આવરીને ગોઠવાવું કે પછી બરફ ઘેરીને ગોઠવાવું. ચલો આવડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને એક સરસ મજાની સમજૂતીમાં ખ્યાલ આવી જાય. વાયુકુલને ઘેરીને પુલકંચુકના જે કોષો છે એ કોષો અનેક સ્તરોમાં ગોઠવાયેલા હોય. કેવી રીતે ગોઠવાયેલા હોય બેટા? તો કે સાહેબ આ જે કોષો છે એ કોષો અનેક સ્તરોમાં ગોઠવાયેલા હોય. આ એમની બીજી એક ખાસિયત છે કે કોષો એક બે નહીં પરંતુ શું લખ્યું બેટા મેં? તો કે સાહેબ અનેક સ્તરોમાં તેઓ ગોઠવાયેલા હોય. પુલકંચુકના કોષોની બીજી એક ખાસિયત શું? તો કે સાહેબ એમની જે કોષ દિવાલ છે એ કોષ દિવાલ પ્રમાણમાં જાડી હોય. ઓકે, તો કે તેઓ જાડી કોષ દિવાલ ધરાવતા કોષો છે. કેવા કોષો છે બેટા? તો કે સાહેબ તેઓ જાડી કોષ દિવાલ ધરાવતા કોષો છે. અને આ કોષોની બીજી બહુ અગત્યની ખાસિયત એ છે કે તેમની વચ્ચે શું? તો કે સાહેબ આંતરકોષીય અવકાશનો અભાવ હોય. આંતર અવકાશ અથવા તો આંતરકોષીય જે અવકાશ છે એ અવકાશનો શું હોય? તો કે સાહેબ આંતરકોષીય જે અવકાશ છે એ અવકાશ હોતો નથી અથવા તો એનો અભાવ હોય. બરોબર, એટલે વાયુ વિનિમયની કોઈ જગ્યાએ બરોબર શું? તો કે સાહેબ વાયુ વિનિમય થઈ શકતું નથી. તો વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા ખબર પડી જાય કે વાત વિનિમય માટે બરોબર જાડી કોષ દિવાલ ધરાવતા કોષો છે એટલે વાત વિનિમય માટે અપ્રવેશશીલ છે. દિવાલ જાડી હોય એટલે O2 કે CO2 જે છે એ શું ન થઈ શકે? તો કે સાહેબ સીધું પ્રસરણ ન પામી શકે. ઓકે, એમને કોઈકની સાથે જોડાઈને જવું પડે. બીજું, તો કે સાહેબ અંતર અવકાશ અથવા તો આંતરકોષીય જે અવકાશ છે એનો પણ તેમની વચ્ચે શું જોવા પડે? તો કે સાહેબ તેમનો પણ એમની વચ્ચે અભાવ હોય. ઓકે, તો તમને એક સરસ મજાની સમજૂતી પુલકંચુકના કોષોમાં ખબર પડી ગઈ. અહીં આખી પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે બેટા, બરોબર છે, ટૂંકમાં મારો કહેવાનો મતલબ એવો છે કે સી4 વનસ્પતિઓ જે છે એ સી4 વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણની જે આખી પ્રક્રિયા છે એ આખી પ્રક્રિયા બે પ્રકારના જુદા જુદા પ્રકાશ સંશ્લેષી કોષોમાં થાય છે. એક મધ્યપર્ણના કોષો છે અને બીજા પુલકંચુકના કોષો છે. મધ્યપર્ણના કોષોની ખાસિયત એ છે કે સાહેબ એમાં માત્ર અને માત્ર પ્રકાશ પ્રક્રિયા જ થાય છે. જ્યારે પુલકંચુકના કોષોની ખાસિયત એ છે કે એમાં સી3 પથ થાય છે. આપણે અગાઉ શું ભણી રહ્યા? તો કે સાહેબ સી3 પથ દર્શાવતી જે વનસ્પતિઓ છે એમાં એક જ પ્રકારના કોષો મધ્યપર્ણના કોષમાં જ, આ એક જ પ્રકારના કોષમાં પ્રકાશ પ્રક્રિયા પણ થશે અને સી3 પથ પણ થશે. અહીંયા શું થશે? તો કે સાહેબ મધ્યપર્ણના કોષો જે છે એમાં માત્ર અને માત્ર પ્રકાશ પ્રક્રિયા થશે, જ્યારે પુલકંચુકના કોષો જે છે એમાં સી3 પથ થશે. કેલ્વિન ચક્ર આ પ્રકારના કોષોમાં થશે. મધ્યપર્ણના કોષોની ખાસિયત એ છે કે સાહેબ એમાં હરિતકણ આવેલા હોય અને હરિતકણ જે છે એમાં રહેલા થાઇલેકોઇડ ગ્રેનાની માફક ગોઠવાયેલ, એટલે કે થાઇલેક હરિતકણ ગ્રેનામાં ગોઠવણી કરાવતા હોય. જ્યારે પુલકંચુકના કોષોની ખાસિયત એ છે કે એમાં પણ હરિતકણ હોય પણ હરિતકણ જે છે એ એમાં થાઇલેકોઇડ છૂટાછવાયેલ એટલે ગ્રેના વિહીન ગોઠવણી કરાવતા હોય. કેવા ગોઠવણી બેટા? તો કે સાહેબ ગ્રેના વિહીન ગોઠવણી. એમની કોષ દિવાલ જાડી છે એટલે વાત વિનિમયની ક્રિયા કરી શકતી નથી. તો પ્રકાશ પ્રક્રિયા દરમિયાન જે O2 ઉત્પન્ન થાય એ O2 બરાબર પુલકંચુકના કોષોમાં દાખલ થઈ શકતો નથી. જો પુલકંચુકના કોષોમાં દાખલ ના થાય તો થોડી વાર પહેલા મેં બોર્ડ ઉપર લખ્યું હતું કે પ્રકાશ શ્વસનની સંભાવના રહેતી નથી, એટલે કે પ્રકાશ શ્વસન ક્યાંય થતું નથી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા મેં એક સરસ મજાની સમજૂતી પહેલા તમને સી4 પથ ભણતા પહેલા આપણે એક સરસ મજાના ટોપિક શું ભણ્યા છીએ? તો કે સાહેબ સી4 પથની રચના દર્શાવતી વનસ્પતિઓના પર્ણની અંતસ્થ રચના આપણે અત્યારે ભણ્યા છીએ. તો આઈ હોપ કે વિદ્યાર્થી મિત્રો આગળનું લેક્ચર જુઓ એ પહેલા તમે આ લેક્ચરને તૈયાર કરો તો તમને આગળ સી4 પથ આવડશે. ઓકે, ગુડ બાય.